અખિલનો સમાનાર્થી શબ્દ છે આખું, બધું, સંપૂર્ણ, સઘળું, સમગ્ર, સકલ, નિખિલ, સર્વ, નિશેષ, પૂરું અને અખંડ. અગ્નિનો સમાનાર્થી શબ્દ છે અનલ, આગ, દેવતા, પાવક, હુતાશન, વૈશ્વાનલ, વહી. અચલનો સમાનાર્થી શબ્દ છે દ્રઢ, સ્થિર, અવિકારી અને અડગ. અચાનકનો સમાનાર્થી શબ્દ છે એકાએક, ઓચિંતું, સફાળું, અકસ્માત અને એકદમ. અદ્ભુતનો સમાનાર્થી શબ્દ છે અવલૌકિક, આશ્ચર્યકારક, અજાયબ, નવાઈભર્યું અને અચરજકારક. અતિથિનો સમાનાર્થી શબ્દ છે અભાગ્યત, મહેમાન અને પરોણો. અમૃતનો સમાનાર્થી શબ્દ છે અમી, પિયુષ અને સુધા. અનન્યનો સમાનાર્થી શબ્દ છે અનેરું, અદ્વિતીય, અસાધારણ, અજોડ, બેનમૂન અને અભૂતપૂર્વ. અનાદરનો સમાનાર્થી શબ્દ છે તિરસ્કાર, અવહેલના, અવજ્ઞા, અવમાનના, પરિભવ, પરાભવ, તુચ્છકાર અને ધિક્કાર. અનુપમાનો સમાનાર્થી શબ્દ છે અનોખું, અદ્વિતીય, અપૂર્વ અને અતુલા. અનિલનો સમાનાર્થી શબ્દ છે પવન, વાયુ, માતૃશ્વા, સમીર, વાત, સમીરણ અને મરુત. અનુકૂળનો સમાનાર્થી શબ્દ છે માફક, બંધબેસતું, ફાવતું, રૂચતું અને સગવડભર્યું. અનોખુંનો સમાનાર્થી શબ્દ છે વિલક્ષણ અને અપૂર્વ. અપમાનનો સમાનાર્થી શબ્દ છે અનાદર, અવમાનના, અવહેલના, ઉપેક્ષા અને તિરસ્કાર. અભૂતપૂર્વનો સમાનાર્થી શબ્દ છે અનન્ય, અજોડ, અદ્વિતીય અને બેનમૂન. અર્જદનો સમાનાર્થી શબ્દ છે વિનંતી, અરજી, વિજ્ઞપ્તિ, વિનવણી અને અનુનય. અર્વાચીનનો સમાનાર્થી શબ્દ છે આધુનિક. અલ્પનો સમાનાર્થી શબ્દ છે શુલ્લક, સહેજ, જરાક, નજીવું અને થોડું. અવાજનો સમાનાર્થી શબ્દ છે સાદ, શોર, ઘોંઘાટ, ધ્વનિ, નાદ, સ્વર, નિનાદ અને ઘોષ. અસુરનો સમાનાર્થી શબ્દ છે રાક્ષસ, દૈત્ય, દાનવ અને નિશાચર. અભિમાનનો સમાનાર્થી શબ્દ છે ગર્વ, અહંકાર, અહમ, દર્પ અને ઘમંડ. આશાનો સમાનાર્થી શબ્દ છે ઈચ્છા, કામના, અભિલાષા, મનોરથ, સ્પૃહા, અપેક્ષા, એષણા, મનીષ, ઉમેદ અને વાંછા. આકાશનો સમાનાર્થી શબ્દ છે નભ, અંબર, ગગન, વ્યોમ, આસમાન, આભ, અંતરિક્ષ અને ગર્દિશ. આનંદનો સમાનાર્થી શબ્દ છે હર્ષ, આમોદ, ઉલ્લાસ, આહલાદ, પ્રમોદ, ઉમંગ, ખુશી અને હરખ. આભૂષણનો સમાનાર્થી શબ્દ છે આભરણ, અલંકાર અને ઘરેણું. આલેખનનો સમાનાર્થી શબ્દ છે લેખન, નિરૂપણ અને ચિત્રણ. આસપાસનો સમાનાર્થી શબ્દ છે સોપાસ અને આજુબાજુ. આળનો સમાનાર્થી શબ્દ છે તહોમત, આપેક્ષ, આરોપ, દોષ અને વાંક. આંખનો સમાનાર્થી શબ્દ છે નયન, લોચન, યક્ષુ, નેત્ર, નેણ, અક્ષી અને દેગા. ઈચ્છાનો સમાનાર્થી શબ્દ છે કામના, સ્પૃહા, આકાંક્ષા, એષણા અને અભિલાષા.
ઇનકારનો સમાનાર્થી શબ્દ છે નામંજૂરી, અસ્વીકાર, મના, નિષેધ અને પ્રતિબંધ. ઈશ્વરનો સમાનાર્થી શબ્દ છે પ્રભુ, પરમાત્મા, પરમેશ્વર અને વિભુ. ઉપકારનો સમાનાર્થી શબ્દ છે આભાર, અહેસાસ, કૃતજ્ઞતા, ઉપકૃતિ અને પાડ. ઉરનો સમાનાર્થી શબ્દ છે હૃદય, દિલ, હૈયું અને અંતઃકરણ. ઉન્નતિનો સમાનાર્થી શબ્દ છે વિકાસ, પ્રગતિ, અભ્યય, ચડતી, ઉત્થાન અને ઉત્કર્ષ. ઉપવનનો સમાનાર્થી શબ્દ છે વાટિકા, બાગ, ઉદ્યાન અને બગીચો. ઉપજનો સમાનાર્થી શબ્દ છે નિપજ, આવક, મળતર, નફો અને પેદાશ. ઔષધનો સમાનાર્થી શબ્દ છે દવા અને ઔષધ. કમળનો સમાનાર્થી શબ્દ છે પુંડરીક, અંબુજ, પંકજ, નીરજ, ઉત્પલ, રાજીવ, પદ્મ, નલિન અને અરવિંદ. કજિયાનો સમાનાર્થી શબ્દ છે ઝઘડો, કંકાસ, તકરાર અને ટંટો. કાપડનો સમાનાર્થી શબ્દ છે વસ્ત્ર, અંબર, વસન, દુકુલ અને ચીર. કિરણનો સમાનાર્થી શબ્દ છે રશ્મિ, અંશુ, મયુક, મરીચી અને કર. કાળજીનો સમાનાર્થી શબ્દ છે ચીવટ, તકેદારી, સાવચેતી, સંભાળ અને પરવાહ. કાળુનો સમાનાર્થી શબ્દ છે કૃષ્ણ, અસિત, શ્યામ, શ્યામલ અને શ્યામળું. કામદેવનો સમાનાર્થી શબ્દ છે મદન, મન્મય, કંદર્પ, અનંગ અને રતિપતિ. કામદારનો સમાનાર્થી શબ્દ છે મજૂર, શ્રમજીવી અને શ્રમિક. કાવ્યનો સમાનાર્થી શબ્દ છે કવિતા, પદબંધ અને પદ્ય. કુદરતીનો સમાનાર્થી શબ્દ છે સહજ, સ્વાભાવિક, પ્રાકૃતિક અને નૈસર્ગિક. કોમળનો સમાનાર્થી શબ્દ છે મૃદુ, સુકુમાર, મસૂણ, મુલાયમ, નાજુક, કુમળું અને કમનિયા. કૌશલનો સમાનાર્થી શબ્દ છે દક્ષતા, પટુતા, પ્રાવીણ્ય, ચતુરાઈ, નિપુણતા અને આવડત. તો જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.